પૂછ્યો જોઈને ને જો અરે વાર લાગી. કાબુલિયા હું છું મંગુડી પ્લાન બધો પલરી ગયો. હે હું કઈ સમજી ને હરખું કઈ કે ને જો હું અહીંથી જો ડોહલીને બેવરાવા એના ઘીરે તમારો દીકરો લુગડા બાસ્કુ બાંધી અને ઉપડ્યો તલાવે. હું વાયે જો તલાવે ઠેઠ તમારો દીકરો ઠેઠ ઓગન માથે સડી ગયો. ત્યાં જઈને લુગડા ધોવે બેઠો. હું તો તોય લપાતો સડી ગયો ઓગન સડી અને વાહે હરવો જાતો તો મારા દીકરે વાહે મૂકી દીધેલો હાબુ. મારો પગ વયો ગયો હાબુ માથે અને હું લપટ્યો ને વહી ગયો પાણીમાં. તે તારો મેકઅપ બધો ધોવાઈ ગયો. પછી ડોહલી બીવી એ ભૂરિયા તે તો મારી 2 કલાકની મહેનતનું પાણી ફેરવ્યું. તને ભૂત બનાવવામાં લપેડા કરવામાં મારે 2 કલાક વહી દીધી. એ જાડી તને 2 કલાકની પડી છે. ત્યાં તારા બાપાએ મને ધણવી દીધો. આમ નજર કે એ જકર જા તું જા. ના ભૂરિયા હાલ તને મેકઅપ કરી દો. મારું દીકરું ટાઈમે વાડીએ જવું પડે. નકર ઓલો બકલાન ગાડી વાળો રહ્યો ને ગાયો ખાવીને કે છે જબલા ભીર્યા ઓન તો ગીહોડા ને ગલકાર્યા ને શિયાળામાં વાવી દીધા. ભાવમાં પડી ગયા ભાવમાં. એ રોયલી ઉભો રહે તારું કામ. બોલ ને ભીમલા શું કામ છે? મારે વાડીએ જવાનું થાય મોડું ઓલી પછી રે ને બકલા વાળાની ગાડી આવી જાય છે. તે ઓલા ભૂતના નિવેદના પૈસા આપ્યા. એટલે તું તો હાવ ગધેડા રોકો છો. તને મેં 2 ખેલ તો ના પાડી કે આવી અણસરધામાં રહેવા આવા નવા ધારા નથી કરવા આપણે કાંઈ. પણ ભલા માણા ગામમાં ભૂત ન રહેશે. કા તને ભરખી ગયું? એ હું તો કઉ છું તને ભરખી જાય ને તો સારું. ત્યાં તો આખા ગામની પથારી ફેરવી છે નિવદ કરીને. મારો દીકરો મને એમ થયું કે આને સમજાવું તા તો મારો દીકરો મને ગગલાઈને જોઈ ગયો. છેક દીકરા મારા તારા ગલકા ન રહેવા દઉં. ભૂરિયા આ ગીત તો બીવડાવીને લાવજે. હા હવે બરોબર. જયારે બીવરાવા નીકળું ને તો એક સીપ કોઈ દી તું ખાતી જ નહીં. તારા મારા રહ્યા આવું સત્ય ઘાસ છે. મારા નાકમાં પાંદડું ભરાયું. મારો દીકરો આ તો વાડીએ ઉપડ્યો. પણ દીકરા તારી વાડીએ આવીને તને બીવરાવો છે. પણ બીવરાયા વિના તો પાછું નથી જ જવું. હવે દીકરા કાયા સીડ્યો છો. જો થોડા દિવસ સાંદડા નો દેખાડ દઉં ને તો મારું નામ ભૂર્યો નહીં.
મારું દીકરું ભૂંડું અને એ ધોરા કલરનું નક્કી કોક માણા હોવો જોઈએ. મારું દીકરું માણા તો છે ને કઈ જનાવર ન હોય. મારો દીકરો ડોલે ભારી ગયો, હવે જાવું કીન પા. અમારો બેટો ભીમલો અહીંયા શું કરતો હોય છે? આ જો મને પાછો ભારી ગયો ને તો પાછો ભી જાય છે. ભીમલા ભીમલા, મેં તને ઓળખી લીધો છે, પણ દીકરા હવે મારા હાથમાં છટકી નહીં જાતું. દીકરા શું લેવાય તારે? હે શું લેવાય તો એમ કહું છું. કાંઈ નહીં. તું ભીમલો ગેહોડો સોરવાય હતા ને? હાચું બોલ, હાચું બોલ, તું હાચું બોલ. બોલો તો છટકી ગયો, નકર એને ખબર પડે કે મારી વાડી કેમ પગ મેકાય છે. અને પાછો તો મારો દીકરો મોઢું રેંગીને આવ્યો લે, મોઢું રેંગીને સોર્યું કરવા. ભાઈ ભાઈ